હેલો વિદ્યાર્થી મિત્રો, ક્લાસ શાળા એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હા વિદ્યાર્થી મિત્રો, જે તમે પોસ્ટર જોયું એ મુજબ જ આજે આપણે ચર્ચા કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપ સૌ કોઈ જે છે ધોરણ 12 થી 2025 ની પરીક્ષા આપવાના છો બોર્ડની. એમાં જે વિદ્યાર્થીઓ રેગ્યુલર છે કે ચાહે એક્સટર્નલ હોય, દરેક વિદ્યાર્થીઓ માટે જે છે એ અલગ અલગ વિષયની સ્પેશિયલ તૈયારી કરવી એ બહુ કહેવાય કે કોમ્પ્લિકેટેડ, કહેવાય કે જટિલ પ્રશ્ન છે. કેમ કે કયા વિષયમાં કઈ રીતે તૈયારી થાય, દરેકની તૈયારી કરવાની પદ્ધતિ વિષય પ્રમાણે જુદી જુદી હોય. બધામાં એક સરખી તૈયારી પણ ન કરાય અને બધાની અંદર એક સરખું લખીને પણ ન આવાય. તો કેટલા સમયની અંદર કેવી રીતે કયા વિષયની તૈયારી કરવી એ હવે આપણે આ વિડીયો સિરીઝની અંદર આપણે જોતા રહીશું. તો હવે જ્યારે પણ આપણે અર્થશાસ્ત્ર વિષયની વાત કરતા હોઈએ, જ્યારે 2025ની એક્ઝામ હોય, 26 કે જ્યારે પણ આપણી હશે, ત્યારે હંમેશા અર્થશાસ્ત્ર વિષયને એક સમજવાનું એક લેન્ધી સબ્જેક્ટ છે. લેન્ધી એટલે કે લાંબો ચાલે એવો અને વિસ્તૃત તમારે વિષય પર સમજ હોવી જરૂરી છે. આની અંદર મુદ્દાઓ આ જે છે ખૂબ આની અંદર આવતા હોય છે. સાથે ને સાથે અર્થશાસ્ત્ર વિષયની જ્યારે હું વાત કરું તો એના પહેલા વાંચવું અથવા તો એને સમજવું બહુ જરૂરી છે. જેમ કે આજે ગુજરાતી વિષયની આપણે વાત કરીએ, સંસ્કૃત વિષયની વાત કરીએ, તો આર્ટ્સની અંદર આ બધા વિષયો બહુ સરળ વિષયો છે, એટલા બધા અઘરા નથી. જેટલા આપણે વિષયો જેને વાત કરીએ કે અર્થશાસ્ત્ર, મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર, આ બધા વિષયો વાંચનને માંગી લે. એમ અર્થશાસ્ત્ર વિષય પણ આમાંનો જે વિષય છે, થોડો એક મોટો સબ્જેક્ટ છે. શાંતિથી બેસીને સમજવો પડે તો આ વિષય ઉપર જે છે તમારી સારી એવી પકડ આવી શકે છે. તો આજે આપણે અર્થશાસ્ત્ર વિષયની વાત કરીએ તો અર્થશાસ્ત્ર વિષયની અંદર આપણને ખાસ કરીને 11 પ્રકરણો આપેલા હોય છે અને આ 11 પ્રકરણોની અંદર ગુણભાર જુદા જુદા પ્રમાણમાં જોવા મળે છે. દરેક પરીક્ષાઓની અંદર થોડા વધતા પ્રમાણમાં પ્લસ માઇનસ હોતું હોય છે. પણ તમે જો મુખ્ય નજર કરશો તો તમને દેખાશે કે તમારા એટલીસ્ટ 40 થી 50 માર્ક્સ, 1 2 3 4 ને 5, 50 ને 60 માર્ક્સનું તો તમારું અહીંયાથી જ કવર થઈ જાય છે બીજા ચેપ્ટરમાંથી. બરાબર, પહેલું 1 2 3 4 5 ને 6, આ 6 પ્રકરણ કરો તો તમે એટલીસ્ટ 60 માર્ક્સ તો લઈને આવી જ શકો છો. તો આ બધા વિષયોને પહેલા સમજવા પડે આપણે કે આ બધા પ્રકરણોની અંદર કઈ રીતે આપણે તૈયારી કરીશું. તો આપણે જેમ કે અહીંયા 10 માર્ક્સ હોય તો 10 માર્ક્સમાંથી આપણે 7 માર્ક્સ કે 8 માર્ક્સ કેવી રીતે લઈ શકીએ છીએ. જ્યારે 8 માર્ક્સનું પૂછાવાનું હોય ને એમાં તમારે 6 માર્ક્સની જ અપેક્ષા રખાય. બીજું જે છે કદાચ તમારા માટે ખોટું પણ પડી શકે છે. એટલા માટે તમારે અહીંયા જે છે માર્ક્સના સ્કેડ્યુલને જોવો બહુ જરૂરી છે. આ રીતે જે છે પહેલા તો એના ગુણભારને જુઓ. તમારા દર વર્ષનો નવો ગુણભાર આવશે. તમારી પાસે ન હોય તો મને કહેજો, હું તમને મોકલી આપીશ. આ મારો નંબર રહેશે. અહીંયા જે છે આ નંબર પર તમે વોટ્સઅપ પણ કરી શકો છો અને સાથે કોલ અને વોટ્સઅપ દ્વારા પણ, બંને દ્વારા આપણે માહિતી મેળવી શકો છો. એપ્લિકેશન રિગાર્ડિંગ પણ અમારી માહિતી મેળવી શકો છો. અમારી ક્લાસ શાળા એજ્યુકેશન એપ્લિકેશન છે. આ બધી તૈયારીઓ તમારે સિરીઝ વાઇઝ કરવી હોય, દરેક ચેપ્ટર મુદ્દાઓ બધું શીખવું હોય તો અમારી એપ્લિકેશનની અંદરથી પણ તમે તૈયારી કરી શકો છો. એપ્લિકેશન લિંક ને બધું ડિસ્ક્રિપ્શનમાં તમને આપીશ અને એપ્લિકેશનની અંદર વિસ્તૃત સમજનો પણ ડેમો લેક્ચર તમને મોકલી આપીશું. તો આજે તમે જોશો તો 11 પ્રકરણો છે અર્થશાસ્ત્ર વિષયમાં. તમારી પાસે જેવો સમય હોય, ઘણી વખત વિદ્યાર્થીઓ પાસે 12 મહિનાનો સમય હોય, ઘણીવાર 6 મહિનાનો હોય, ઘણીવાર 3 મહિનાનો હોય, ઘણીવાર મહિનો હોય, અઠવાડિયું હોય, જેવો સમય. પણ મુખ્ય એક જ વસ્તુ યાદ રાખવાની કે તમારે તમારા 6 પ્રકરણો રહ્યા એના ઉપર વિસ્તૃત પકડ જે છે એ પકડીને રાખવી. આ પ્રકરણોને જરા પણ કચાશમાં લેવાના નહીં, કેમ કે આનાથી જ જે છે તમને શું થવાના છે, માર્ક્સ જે છે કવર થવાના છે. હવે હું તમને વાત કરું તો અર્થશાસ્ત્ર વિષયમાં તૈયારી કરો ને ત્યારે ખાસ વસ્તુ હું તમને કહું કે હવે તમારે જે છે 20 માર્ક્સના MCQ આવે છે અને બીજું એક જે છે કે 20 માર્ક્સના 5 માર્ક્સના પ્રશ્નો આવે છે. એટલે કે તમને 40 માર્ક્સ જે છે બહુ ઇઝીલી કવર થાય એવા હું તમને રસ્તા કહી રહ્યો છું. જે વિદ્યાર્થીઓ પાસ થવું છે કે જેને સારા માર્ક્સ લાવવા છે, બંને માટે ઇમ્પોર્ટન્ટ. પાસ થવા માટે પણ અને સારા માર્ક્સ લાવવા માટે પણ. કેવી રીતે? જેમ કે 20 માર્ક્સના MCQ હોય તો એની અંદર તમે સારામાં સારી આ બધા વિષયોની તૈયારી કરો તો એટલીસ્ટ તમે 15 તો લાવી જ શકો છો.
એવા મસ્ત તૈયાર કરો ને એમસીક્યુ, કેમ કે બધાનામાંની અંદરથી વધીને સારામાં સારા એમસીક્યુ 10 હશે, તો તમારે 110 એમસીક્યુ તૈયાર કરવાના છે કે 150, સમજો 150 એમસીક્યુ તૈયાર કરો તો તમને 15 માર્ક્સ તમારા રોકડા મળી જાય. સમજો માત્ર 150 એમસીક્યુ અને તમને સીધા 15 માર્ક્સ રોકડા મળી જાય. કેટલો ફાયદો કહેવાય, કહેવાય કે ના કહેવાય? ઓછી મહેનત ને વધારે માર્ક્સ. અને આવું જે વિદ્યાર્થીઓને સારા ગુણ લાવવા હોય પરીક્ષામાં, રેગ્યુલર વિદ્યાર્થીઓ હોય, એના માટે પણ આ મહત્વનું છે. બીજી વસ્તુ, જ્યારે આપણે વાત કરીએ 5 માર્ક્સના પ્રશ્નની, તો આ 5 માર્ક્સના પ્રશ્નો રહે ને એ થોડાક જે છે એ તમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. કેવી રીતે? જેમ કે આ 5 માર્ક્સના પ્રશ્નોની તમે વાત કરશો ને, તો આ 5 માર્ક્સના પ્રશ્નોની અંદર ખાસ કરીને શું પૂછાતું હોય છે ખબર છે? કે લેન્ધી પ્રશ્નોમાં મુદ્દાસરના પ્રશ્નો પૂછાય. હવે આ મુદ્દાસરના પ્રશ્નોમાં તમને 4 મુદ્દા આવડતા હોય, 2 મુદ્દા આવડતા હોય, 3 મુદ્દા આવડતા હોય, તમે જેટલા મુદ્દા લખીને આવો એટલા માર્ક્સ તમને મળે. જેમ કે આ 20 માર્ક્સનો પ્રશ્ન છે, તો અહીંયા જે છે 20 માર્ક્સની અંદર તમને એટલીસ્ટ જે વિદ્યાર્થીઓ મહેનત કરે, તો મહેનત કરનારા વિદ્યાર્થીઓને તો 15 માર્ક્સ સુધી ખેંચી જ શકે છે, બરાબર? પણ જે વિદ્યાર્થીઓ ઓછી મહેનત કરે છે તો 12 માર્ક્સ જેવું ખેંચી શકે છે. તો આજની તારીખની અંદર 15 ને 15 30 માર્ક્સ તો તમારા સીધા વિભાગ એ અને વિભાગ ડી, બરાબર, એના ઉપરથી તમે જે છે એ લાવી શકો છો, બરાબર. અહીંયા જે છે એ વિભાગ ડી જે છે એની અંદરથી તમે મેળવી શકો છો. હવે આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો ખાસ કરીને તમારે જે છે આટલા માર્ક્સ તમે જો કવર કરી લો તો તમારા માટે કેમ મહત્વનું બની છે? કેમ કે અહીંયાથી જે છે તમારા જે રેગ્યુલર એક્સટર્નલ વિદ્યાર્થીઓ હોય એ લોકોની બાઉન્ડ્રી તમે ક્રોસ કરી ગયા. એટલે કે તમારે જે છે એક 100 માર્ક્સનો પ્રશ્ન છે, તો એમાંથી એટલીસ્ટ તમારે કેટલા 33 લાવવાના છે, તો તમે 30 માર્ક્સ તો આવીને ઊભા રહી ગયા. હવે જ્યારે કદાચ એક સમજો કે તમે અટ્ટે-ગટ્ટે બીજા પ્રશ્નોના જવાબ લખીને આવ્યા, તો 10 માર્ક્સ તો બીજું લખી શકો કે ના લખી શકો? 60 માંથી 10 માર્ક્સનું, તો તમે 40 થી 50 માર્ક્સ તો એમને એમ લાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તો ખાસ જે છે એ આવી રીતની તૈયારીને ધ્યાનમાં રાખો અને એને અર્થશાસ્ત્ર વિષયમાં એપ્લાય કરો. તો અહીંયા તમારે જે છે બહુ સારા માર્ક્સ આવશે. અર્થશાસ્ત્ર વિષયની અંદર જે છે આ બધા ગરીબી જે છે, બેરોજગારી છે, આ બધાના મુદ્દાઓ બનાવો. મુદ્દા પોઈન્ટ્સને યાદ રાખો. પોઈન્ટ્સ બનાવીને યાદ રાખશો તો બહુ સરળતાથી યાદ રહી જશે અને તૈયારી કરવામાં પણ ખૂબ મજા આવશે. તમારે જો બધા વિદ્યાર્થી મિત્રો તમારો ઓછો ટાઈમ હોય અને બધું જ કવર કરવું હોય તો અમારી એપ્લિકેશનનો માસ્ટર કોર્સ પણ હોય છે. આ માસ્ટર ક્લાસમાં કેવું હોય છે, અમે જે છે વિદ્યાર્થીઓને 7 વિષય તમારા હોય ને એના ચેપ્ટર વાઇઝ સ્પેશિયલ લેક્ચર્સ મૂકેલા છે બધા. આ લેક્ચર્સની અંદર તમને બધી જ વસ્તુ ભણવા મળે, શીખવા મળે અને ખૂબ સરસ મજાના તમે માર્ક્સ ગુણબાર લાવી શકો છો. તો ચોક્કસપણે આના અંદરથી પણ તમે તૈયારી કરી શકો છો. તમને કંઈ પણ એવો ડાઉટ્સ ને એવું લાગતું હોય તો તમે મને પૂછી પણ શકો છો. એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો આની અંદર પણ તમે ધ્યાન આપી શકો છો. અને તમારે બીજી કોઈ પણ મદદની જરૂર હોય વિદ્યાર્થી મિત્રો, ચોક્કસપણે અમે સંપર્ક કરી શકો છો. આવી રીતે જે તૈયારી કરવાની છે. બીજી કોઈ વિદ્યાર્થીઓને કોઈ એવું હોય પ્રશ્ન તો એ પણ પૂછી શકે છે, કોમેન્ટ્સની અંદર પૂછી શકે છે. ખાસ મેં કીધું એ પ્રમાણે આપણે તૈયારી કરવાની છે. તમને કંઈ એવું લાગે કે આની અંદર વધારે જરૂરિયાત છે તો ત્યાં વધારે મહેનત કરવાની. જ્યાં અઘરો વિષય હોય ત્યાં વધારે મહેનત કરવી પડે, એ બહુ સ્વાભાવિક વસ્તુ છે. ગુજરાતીમાં ઓછી રાખો. તમારી પાસે કેવો સમય છે એને ડિવાઈડ કરો. ટાઈમ ટેબલ બનાવો. ટાઈમ ટેબલ પ્રમાણે આપણે ચાલવું પડશે. ટાઈમ ટેબલ પ્રમાણે ચાલશો તો કંઈક રિઝલ્ટ જે છે સારા તમારી માટે આવી જશે. તો વિદ્યાર્થી મિત્રો આજ સુધી રાખીએ છીએ આટલા. અર્થશાસ્ત્ર વિષયની અંદર હજી પણ હું એક પેપર તમને સમજાવીશ. પેપર સ્ટાઇલ મુજબ કેવી રીતે તૈયારી કરવાની છે. તમારે આખું એક પેપર જે છે એ બોર્ડનું કેવી રીતે લખવું એના અનુસંધાને એક આખો વિડીયો લેક્ચર્સ રહેશે. એમાં તમે જોજો કે કેવી રીતે તમારે પેપરની અંદર સારામાં સારા માર્ક્સ આવી શકે છે અને ડ્રાફ્ટિંગ કેવી રીતે આપણે કરવાનું છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો આટલા સુધી રાખીએ છીએ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, જેની અંદર એક નવા સબ્જેક્ટ વિશે ચર્ચા કરીશું. નાના વિડીયોઝ હશે પણ તમને બહુ જ ઇમ્પોર્ટન્સ આવશે. કેમ કે આ બધી વિદ્યાર્થી મિત્રો બધાને કોઈ શીખવાડતું નથી હોતું. ટ્યુશન ક્લાસમાં જાઓ કે બીજે ક્યાંય પણ જાઓ, જે વિદ્યાર્થીઓ વધારે મહેનત કરવાની છે એ લોકો તો દરેક વસ્તુમાં ધ્યાન આપજો. મેં આ 6 ચેપ્ટર કીધા ને એને તો પાકા કરી નાખો અને બીજા જે પ્રશ્નો તમારે હોય એ બધા પ્રશ્નો લખીને ધ્યાનમાં રાખો. એક માર્ક્સના પ્રશ્નો પણ બહુ ઇમ્પોર્ટન્ટ હોય, એમાંથી પણ તમે બહુ સારા એવા માર્ક્સનું કવર કરી શકો છો. એટલે ખાસ ચેપ્ટર્સ પ્રમાણે ચાલો, જૂના પ્રશ્નપત્રોને સોલ્વ કરો અને બોર્ડના પેપર સ્ટાઇલના પેપરો છે એને પણ ચલાવજો. પેપર સ્ટાઇલના પેપર પ્રમાણે તમારી પાસે ના હોય તો એ પણ અમારી પાસે પેપર સેટો પણ અવેલેબલ છે, એને પણ આપણે જોઈ લઈશું. વિદ્યાર્થી મિત્રો આ સુધી આપણે જે છે આટલા સુધી રાખીએ છીએ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, જેની અંદર આપણે વિશેષ ચર્ચાઓ કરીશું આપણા ધોરણ 12 આર્ટ્સના જુદા જુદા પ્રકરણો વિશેની અને સાથે જુદા જુદા લેક્ચર્સ વિશેની અને આપણા સબ્જેક્ટની અંદર માર્ક્સ કવર કરવા વિશેની. ત્યાં સુધી ગુડ બાય, થેન્ક યુ.